दोस्तों चलिए आज की वीडियो शुरू करते हैं। दोस्तों वीडियो शुरू करने से पहले मैं आपको एक बात बता दूं कि आपने अभी तक हमारे इस चैनल को सब्सक्राइब नहीं किया हो तो नीचे पर आपको रेड बटन में सब्सक्राइब करके लिख कर रहा होगा, इसके पर क्लिक कर लीजिए और साइड में नोटिफिकेशन बेल भी आएगा उसको भी क्लिक कर लें ताकि आपको मिल सके हमारे अगले वीडियो की नोटिफिकेशन सबसे पहले और आप कुछ नया नया सीख सके। कुछ पाने की हो आस आस, कोई अरमा हो जो खास खास, आशाएं हर कोशिश में हो बार बार, करे दरियाओं को आर पार, आशाएं तूफानों को चीर के, मंजिलों को छीन ले, आशाएं રમતના 17 ખેલાડીઓ આવેલા છે, તે પૈકી 5 ખેલાડીઓ બોલિંગ કરી શકે છે, દરેક ટુકડીમાં 4 બોલર હોય, દરેક ટુકડીમાં 4 બોલર હોય એવી 11 ખેલાડીઓ હોય, ક્રિકેટની કેટલી ટુકડી બનાવી શકાય, જો મિત્રો શું કહે છે, ક્રિકેટની રમત છે, 17 ખેલાડીઓ આવેલા છે ક્રિકેટની રમતમાં, ઓકે, તે પૈકી 5 ખેલાડીઓ છે ને એ શું કે છે, બોલિંગ કરી શકે છે। જો અહીંયા ક્રિકેટની રમતમાં 17 ખેલાડીઓ આવેલા હતા, એમાંથી 5 ખેલાડીઓ કેવા છે, બોલિંગ કરી શકે એવા છે। દરેક ટુકડીમાં શું કીધું છે, 4 બોલર હોય, દરેક ટુકડીમાં કેટલા બોલર હોવા જોઈએ, 4 બોલર હોય, એવી 11 ખેલાડીઓની ક્રિકેટની કેટલી ટુકડી બનાવી શકાય, 11 ખેલાડીઓમાંથી આપણે ક્રિકેટની ટુકડી બનાવવાની છે, અને દરેક ટુકડીમાં કેટલા બોલર હોય છે, 4 બોલર છે એવું કીધું ને। તો ક્રિકેટની રમતમાં 17 ખેલાડીઓ આવેલા છે, તે પૈકી 17 માંથી 5 ખેલાડીઓ શું કરી શકે છે, બોલર। ક્રિકેટની રમતમાં 17 ખેલાડીઓ આવેલા છે, તે પૈકી 5 ખેલાડીઓ બોલિંગ કરી શકે છે, તો શું કીધું છે, દરેક ટુકડીમાં 4 બોલર હોય ને, 11 ખેલાડીઓની ટુકડી બનાવવાની છે, તો
તમારે ટુકડીમાં ચાર બોલર રાખવાના છે તો પાંચ બોલર આપેલા છે તો પાંચ બોલરોમાંથી ચાર બોલરોની પસંદગી કરવી પડે. પાંચ બોલરોમાંથી ચાર બોલરોની પસંદગી કેટલા પ્રકારે થાય? પાંચ બોલરમાંથી ચાર બોલરોની પસંદગી ફાઈવ સી ફોર પ્રકારે થાય. અને બાકીના હજી આપણે અગિયાર ખેલાડીની ટુકડી બનાવવાની કીધી, અને બાકીના તો હવે સત્તર માઇનસ પાંચ, હવે સત્તર માંથી પાંચ બોલર કાઢી નાખો બરાબર. પાંચ બોલર માંથી મેં ચાર બોલર ની પસંદગી અલગથી કરી તો કુલ બોલર ખેલાડીઓ કેટલા થશે? સત્તર. એમાંથી પાંચ બોલર ને કાઢ્યા તો સત્તર માઇનસ પાંચ બરાબર કેટલા? બાર. તો અને બાકીના બાર ખેલાડીઓ માંથી અગિયાર ખેલાડીઓની ટુકડી બનાવવા સાત ખેલાડીઓની પસંદગી કરવી પડે, અને બાકીના બાર ખેલાડીઓમાંથી અગિયાર ખેલાડીઓની ટુકડી બનાવવા સાત ખેલાડીઓની પસંદગી કરવી પડે. કેમ કે પાંચમાંથી ચાર બોલર હતા અને બાકીના જે બોલિંગ નતા કરતા એવામાંથી પાછા સાત આપણે ખેલાડીઓ પસંદ કરી લીધા, એટલે આપણે અગિયાર ખેલાડીઓ ટુકડી બની ગઈ. આવી પસંદગી કેટલી રીતના થાય? આવી પસંદગી બાર માંથી સાત ખેલાડીઓ પસંદગી કેવી રીતના થાય? બાર સી સાત રીતે થાય. આમ પસંદગીના કુલ પ્રકારો, આ ટુકડી બનાવવાના કુલ પ્રકારો કેટલા આવે? આમ અગિયાર ખેલાડીઓની એમાં ચાર બોલરો, એમાં ચાર એવા હોય કે બોલિંગ કરી શકતા હોય એવા કીધા. આમ અગિયાર ખેલાડીઓની ટુકડી બનાવવાના કુલ પ્રકારો કેટલા આવશે? તો કે પાંચમાંથી પાંચ બોલિંગ કરી શકતો હતો ને સત્તર ખેલાડીઓ, પાંચમાંથી મેં ચારની પસંદગી કરી, અને બાકીના કેટલા કીધા હતા? બારમાંથી મેં સાતની પસંદગી કરી લીધી, એટલે સાતને ચાર અગિયાર ખેલાડીઓની પસંદગી થઈ ગઈ, ટુકડી બની ગઈ. મેં ચાર બોલિંગ કરી શકે એવા હતા, અન્ય બાકીના હતા. તો કુલ પાંચ બોલરો હતા સત્તરમાંથી, એટલે પાંચમાંથી હું ચારની પસંદગી કરી લો અને બાકીના પાંચ બોલર કાઢી નાખો સત્તર માંથી, તો બાર વધી, બાર માંથી સાતની પસંદગી કરી લો. બોલિંગ નતા કરી શકતા એવા બધા પસંદગી ને એમાં બરોબર. તો આ પસંદગીના કુલ પ્રકારો ફાઈવ સી ફોર, એટલે પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે, એટલે ચાર ને એક સુધી લંબાવે, ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, સદર બહુ થાય બાર સી સેવન, એટલે બાર ને સાત સ્થાન પાછળ લંબાવવો પડે. બાર ગુણ્યા અગિયાર ગુણ્યા દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ, સાત સાત સ્થાન પાછળ લીધો, અને સાત ને એક સુધી લંબાવવો હોય સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. આ તો ઉડી ગયા મિત્રો બધા, અહીંયા કેટલા ઉડી ગયા? સાત છ અહીંયા ઉડી ગયા, આ ચાર બે આઠ અહીંયા ગયા, અને પંદર કીધે, તો આ ત્રણ ત્રણ નવ અને પાંચ બે દસ, એટલે કેટલા આવી ગયા? પાંચ ગુણ્યા બાર ગુણ્યા છ ગુણ્યા અગિયાર, એટલે કે છસઠ. આ ત્રણેય ગુણાકાર થાય ત્રણ હજાર નવસો સાઠ. આમ ટુકડી બનાવવાના કુલ પ્રકારો કેટલા આવે? ત્રણ હજાર નવસો સાઠ રીતે આપણે ટુકડી બનાવી શકાય બરાબર. આમ ટુકડી બનાવવાના કુલ પ્રકારો ત્રણ હજાર નવસો સાઠ મળે. તો ખ્યાલ આવી ગયો બધા મિત્રોને આ રીતના આપણે કાર્ય કરવાનું હતું? ઓકે ફ્રેન્ડ્સ, ચલો આગળ વધીએ. હવે નેક્સ્ટ
થેલી છે, એક થેલીમાં પાંચ કાળા અને છ લાલ દડા છે, બે કાળા તથા ત્રણ લાલ દડાની પસંદગી કેટલા પ્રકારે થઈ શકે? મિત્રો, એક થેલીમાં કેટલા છે? પાંચ કાળા અને છ લાલ દડા છે, એમાંથી બે કાળા તથા ત્રણ લાલ દડાની પસંદગી કરવાની છે, કેટલા પ્રકારે થઈ શકે? તો આપણે પાંચ કાળા દડામાંથી બે કાળા દડાની પસંદગી કેટલા પ્રકારે થાય? 5-6-2 પ્રકારે થશે. અને 6 લાલ દડામાંથી ત્રણ લાલ દડાની પસંદગી કેટલા પ્રકારે થશે? 6-3 પ્રકારે થાય. આ પસંદગીના કુલ પ્રકારો એટલે બેનો ગુણાકાર આવી જાય, 5-6-2 × 6-3 આવશે. તો અહીંયા આપણે જોશું મિત્રો, પાંચ કાળા અહીં, પાંચ કાળા અને છ લાલ દડા આપેલ છે. તો પાંચ કાળા દડામાંથી બે કાળા દડાની પસંદગી પ્રકારે થાય, અને છ લાલ દડામાંથી ત્રણ લાલ દડાની પસંદગી કરવાની છે, છ લાલ દડામાંથી ત્રણ લાલ દડાની પસંદગી સિક્સ-થ્રી પ્રકારે થાય. આ પસંદગીના કુલ પ્રકારો એટલે કે બેનો ગુણાકાર, પાંચ કાળા દડામાંથી બે કાળા દડાની પસંદગી 5-6-2 × છ લાલ દડામાંથી ત્રણ લાલ દડાની પસંદગી એટલે કે 6-3. તો 5-6-2 એટલે શું લખે મિત્રો? પાંચ ને બે સ્થાન પાછળ લેવાય, 5 × 4 નીચે, 2 ને 1 સુધી લંબા હોય, 2 × 1 6-6-3 એટલે 6 ને 3 સ્થાન પર ચાલુ, 6 × 5 × 4 અને નીચે 3 ને 1 સુધી લંબા હશો, તો 3 × 2 × 1 આ 6 તો ઉડી ગયા અને 2 અહીં છે ઉડે, એટલે 10 × 5 = 20 એટલે 2 નો ગુણાકાર કેટલો થાય મિત્રો? 200. આ પસંદગીના કુલ પ્રકારો કેટલા મળશે? 200 મળે. આમ પસંદગીના કુલ પ્રકારો 200 મળે. ખ્યાલ આવી ગયો બધા મિત્રોને? આમ પસંદગીના કુલ પ્રકારો મિત્રો આપણને મળશે 200. ચાલો આગળ વધીએ. હવે નેક્સ્ટ
જો મિત્રો શું કહે છે કે જો વિદ્યાર્થી આપ્યા છે જો વિદ્યાર્થીએ બે ચોક્કસ વિષયો પસંદ કરવાના ફરજિયાત હોય વિદ્યાર્થીએ બે ચોક્કસ વિષયો તો પસંદ કરવાના છે જ બરાબર તો વિદ્યાર્થી ઉપલબ્ધ નવ વિષયોમાંથી બે વિષયો કેટલા પ્રકારે પસંદ કરી શકે એવું કીધું છે નવ વિષયોમાંથી પાંચ વિષયો કેટલા પ્રકારે પસંદ કરી શકે તો વિદ્યાર્થીએ નવ વિષયોમાંથી પાંચ વિષયો પસંદ કરવાના છે જેમાં બે ચોક્કસ વિષયો પસંદ કરવાના છે આપણે બરાબર તો વિદ્યાર્થીએ નવ વિષયોમાંથી પાંચ વિષયો પસંદ કરવાના છે જેમાં બે ચોક્કસ વિષયો પસંદ કરવાના છે બે ચોક્કસ વિષયોની પસંદગી કઈ રીતના કરવી નવ વિષયો હતા મિત્રો બે વિષયો કેવા છે બે જ આપણે લેવાના છે ચોક્કસ લેવાના જ છે તો એ બે વિષયોમાંથી બે વિષયોની પસંદગી કરવી પડે બરાબર બે જે ચોક્કસ વિષયો હોય નવ માંથી તો આપણે તેથી બે ચોક્કસ વિષયોમાંથી બે વિષયોની પસંદગી કેટલાની પસંદગી કરવી પડે બે થઈ ગયા ચોક્કસ પાંચમાં પાંચ કરવાના હતા તો ત્રણ ની કરવી પડે અને બાકીના નવ માઇનસ ટુ બરાબર સાત વિષયોમાંથી ત્રણ વિષયોની પસંદગી સેવન સી થ્રી પ્રકારે થાય આમ પસંદગીના કુલ પ્રકારો કેટલા આવે આમ પસંદગીના કુલ પ્રકારો ત્રણ ને એક સુધી લંબા હોય ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક છ છ ઉડી ગયા સાત પાંચ કેટલા એવા પાંત્રીસ આ પસંદગીના કુલ પ્રકારો કેટલા મળે પાંત્રીસ મળે બરાબર પસંદગીના કુલ પ્રકારો 35 મળશે તો ખ્યાલ આવી ગયો બધા મિત્રોને તો ચાલો હવે આગળ વધીએ નેક્સ્ટ ચાલો મિત્રો હવે આપણે પ્રપ્રેરણા સ્વાધ્યાય 7 પહોંચ્યા છીએ બરોબર તો પ્રપ્રેરણા સ્વાધ્યાય 7 છે ને આખું કેન્સલ કરી નાખ્યું છે આપણે કોરોનાના હિસાબે તો પ્રપ્રેરણા સ્વાધ્યાય 7 છે પ્રપ્રેરણા સ્વાધ્યાય 7 માં આપણે એક પણ દાખલો કરવાનો નથી આ આપણે તદ્દન નીકળી ગયું છે ઓકે અને પ્રપ્રેરણા ઉદાહરણ છે
उदाहरण नंबर 20, 21, 22, 23 અને 24 આપણા આપણા સિલેબસમાંથી નીકળી ગયું છે, માટે આપણે આ પણ એમને ઉદાહરણ કરવાના નથી, તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. તો મિત્રો અહીંયા આપણે ચેપ્ટરની પૂર્ણાહુતિ કરીએ છીએ. હવે આપણે નવું ચેપ્ટર જોશું, દ્વિપદી પ્રમેય. ઓકે, તો હવે આપણે દ્વિપદી પ્રમેય વિશે શીખવાનું છે. चैप्टर नंबर छे मित्रों 8. ओके, હવે આપણે જોવાનું છે દ્વિપદી પ્રમેય મિત્રો. તો મિત્રો દ્વિપદી પ્રમેય એટલે શું? તો મિત્રો આપણે નીચેના વિસ્તરણો વિશે અગાઉ આપણે શીખી ગયા છીએ. ઓકે, ક્યાં તો ક્યાં વિસ્તરણો વિશે આપણે શીખાતે જોઈએ. બરાબર, નીચેના વિસ્તરણો વિશે આપણે શીખી ગયા છીએ. તો ક્યાં વિસ્તરણો મિત્રો? તો કે a પ્લસ b ની વન ઘાત હોય મિત્રો, તો આનું વિસ્તરણ શું થાય? તો કે a પ્લસ b થાય. a પ્લસ b નો સ્ક્વેર હોય મિત્રો, તો આનું વિસ્તરણ શું થાય? a સ્ક્વેર પ્લસ 2ab પ્લસ બી સ્ક્વેર થશે. એ પ્લસ બી નો ક્યુબ હોય મિત્રો, તો આનું વિસ્તરણ શું થાય? એ ક્યુબ પ્લસ 3a સ્ક્વેર બી પ્લસ 3ab સ્ક્વેર પ્લસ બી ક્યુબ. ઓ આપણે વિસ્તરણ જોઈ ગયા, ઓ આપણે જોઈ ગયા મિત્રો. હવે વિસ્તરણો વિશે આપણે શીખી ગયા છીએ. તો આ વિસ્તરણો પરથી મિત્રો નીચેના તારણો આપણે તારવી શકાય. કયા તારણો તારવી શકાય આ વિસ્તરણો પરથી? તો આપણે જોઈએ આ વિસ્તરણો પરથી નીચેના તારણો તારવી શકાય, નીચેના પરિણામો તારવી શકાય. ક્યાં પરિણામો તારવી શકાય મિત્રો, એ વસ્તુ આપણે જોવાની છે. તો કે વિસ્તરણમાં પદોની સંખ્યા તેના ઘાતાંક કરતા એક વધારે છે, જો એવું દેખાય છે મને. પેલા તો ફર્સ્ટ કારણ વિસ્તરણ કરો તો એનો ઘાતાંક એક છે, તો આમાં પદોની સંખ્યા બે છે. જો આમાં ઘાતાંક બે છે, તો આમાં પદોની સંખ્યા ત્રણ છે. આમાં ઘાતાંક ત્રણ છે, તો આમાં પદોની સંખ્યા કેટલી છે મિત્રો? ચાર છે. તો કે વિસ્તરણના પદોની સંખ્યા તેના ઘાતાંક કરતા એક વધારે છે એવું પરિણામ આપણે તાર્યું. કે વિસ્તરણમાં પદોની સંખ્યા તેના ઘાતાંક કરતા એક વધારે છે. અને વિસ્તરણના ક્રમાનુ આપણે વિસ્તરણમાં ક્રમાનુસાર પદોમાં જો એનો ઘાતાંક છે ક્રમિક રીતે વન ઘટે છે, જ્યારે બી નો ઘાતાંક છે ને ક્રમિક રીતે વન વધે છે. જો આમાં એ બી નો ઘાતાંક જીરો હતો એટલે વન આપણે લીધું, એટલે લખતા ના હોય. પછી બી ની ઘાત એક થઈ, બી નો સ્ક્વેર થયો. જો ક્રમાનુસાર પદોમાં એનો ઘાતાંક ક્રમિક રીતે વન શું થાય છે? ઘટે છે.
અને બીનો ઘાતક ક્રમિક રીતે વન શું થાય વધે છે એ કયું પરિણામ મળ્યું આપણને મિશ્રણના ક્રમાનુસાર પદોમાં એનો ઘાતાંક ક્રમિક રીતે વન ઘટે છે તથા બીનો ઘાતાંક ક્રમિક રીતે વન શું થાય છે વધે છે પહેલેથી લાસ્ટ સુધી તો બીનો ઘાતાંક ક્રમિક રીતે વન વધે છે તો એક બીજું પરિણામ એવું મળ્યું મિત્રો અને જો વિસ્તરણના દરેક પદોમાં એ અને બીના ઘાતાંકનો સરવાળો કેવો હોય સમાન હોય અને તે એ પ્લસ બીના ઘાતાંક જેટલો હોય સમાન હોય પણ કેટલો હોય તો કે એ પ્લસ બીના ઘાતાંક જેટલો બરાબર તો જો વિસ્તરણ મેળવવાનું તો આમ જો દરેક પદોમાં આપણે એ અને બીના ઘાતાંકનો સરવાળો કરો આઈ ના તો બીની જીરો ઘાત હોય તો એનો ઘાતાંકનો સરવાળો બે છે આમાં આ બીના ઘાતાંક કેટલી છે એક જ છે એનો સરવાળો કરો બે અને અહીંયા એની જીરો ઘાત હોય તો બે ના ઘાતક નો સરવાળો કરો ટુ પ્લસ જીરો એટલે ટુ જો દરેક પદ માં ઘાતક નો સરવાળો કેવો થયો બધા પદ નો સમાન અને કેટલો હોય તો એ પ્લસ બી ના ઘાતક જેટલો એટલે બે જેટલો થયો જો બધા પદ ના બધા પદ માં એ અને બી ના ઘાતક નો સરવાળો ઓકે એ જ રીતે નીચે જોઈ લેજો આમાં એ અને બી ના ઘાતક નો સરવાળો કેટલો થાય કાઈ ના હોય તો બી ની જીરો ઘાત હોય ને તો ત્રણ થયો અહીંયા એનો ઘાતક બી અને બી નો એક એટલે સરવાળો ત્રણ અહીંયા એની ઘાતક એક ને બી નો બી એટલે સરવાળો ત્રણ મિશ્રણના પદોમાં બીના ઘાતકનો સરવાળો સમાન હોય છે અને તે a પ્લસ b ના ઘાતાંક જેટલો હોય છે એવું થયું ને આ ત્રણ પરિણામો મિત્રો આપણે મેળવી શકાય આના વિસ્તરણ ઉપરથી આ વિસ્તરણો આપણે અગાઉના ધોરણોમાં શીખી ગયા છીએ ઓકે એના ઉપરથી આપણને આ ત્રણ પરિણામો નવા જાણવા મળ્યા ત્યારે તમે સાંભળ્યું નતું કીધું કે આ રીતના વિસ્તરણ છે ખાલી તમને વિસ્તરણ લખાવી દીધા ઓકે તો આપણે આ વિસ્તરણો વિશે શીખવાનું છે મિત્રો દ્વિપદી પ્રમેય હું એટલે તમને a પ્લસ b ની એક ઘાત હોય તો યાદ છે a પ્લસ b નો સ્ક્વેર હોય તો ખબર હોય a પ્લસ b નો ક્યુબ હોય તો વિસ્તરણ કરતા આવડે પણ આ દ્વિપદી પ્રમેય એટલે કે a પ્લસ b ની 10 ઘાત a પ્લસ b ની 20 ઘાત a પ્લસ b ની 50 ઘાત એવું આપ્યું હોય તો તમે એનું વિસ્તરણ ના કરી શકો તો આપણા દ્વિપદી પ્રમેયનો ઉપયોગ કરી ને આપણે એનું સરળતાથી વિસ્તરણ કરી શકાય તો આ મિત્રો આપણા તો દ્વિપદી પ્રમેય બરોબર આના વિશે આપણે શીખવાનું છે બધું આવું તો આપણે સામાન્ય આવડત છે પણ આ a પ્લસ b ની ગમે એટલી ઘાત આપી હોય તો આપણને વિસ્તરણ કરતા આવડતું જોઈએ તો એ વસ્તુ શીખવી હોય તો આપણે દ્વિપદી પ્રમેયનો ઉપયોગ કરશું તો એ આપણે પછી જોશું કે દ્વિપદી પ્રમેયનું સૂત્ર શું છે ઓકે ચાલો આગળ વધીએ હવે નેક્સ્ટ હજુ મિત્રો વિસ્તરણના પદોના સહગુણકો નીચે પ્રમાણે આપણને મળે છે એના પછીનું પરિણામ વિસ્તરણના પદોના સહગુણકો નીચે પ્રમાણે મળે છે જો a પ્લસ b હોય શું હોય a પ્લસ b ની જીરો ઘાત હોય તો અહીંયા શું આવે વન આવશે સહગુણક ઓકે પછી અહીંયા આપણે શું આવશે જો a પ્લસ b ની વન ઘાત હોય તો b ના સહગુણક શું છે વન વન છે તો આમ આવશે
પછી જો હું આવશે મિત્રો a plus b નો સ્ક્વેર હોય તો આને પાસ કરવાનો ત્રિકોણ કે y આ b નો સરવાળો ભી થાય અહીંયા b નો જો સરવાળો કરો તો કેટલો આવશે 2 આવશે બે બાજુ 1 1 મૂકી દેવાનું તો આને જો a plus b નો સ્ક્વેર કરો તો એની પદમાં જો સરવાળો કરવા જાવ 1 2 ને 1 આવી ગયા જો પદોના સરવાળો પર નીચે પ્રમાણે ફક્ત હવે a plus b નો ક્યુબ કરો મિત્રો તો આ b નો સરવાળો કેટલો થાય મિત્રો 3 આનો કેટલો થાય 3 થાય ને આ બે બાજુ હું મૂકી દેવાના મિત્રો 1 1 ખ્યાલ આવી ગયો જોજો આના પછી નું પદ છે a plus b નો ક્યુબ એના પદમાં સરવાળો કરો આનો 1 પછી 3 આવ્યો પાછો જો આ પદ નો 3 અને પછીના પદ નો 1 મળતો હોય ખ્યાલ આવી ગયો પછી આપણે જોઈએ મિત્રો જો a plus b ની 4 ઘાત હોય તો એનો શું આવશે આ b નો સરવાળો 4 અહીંયા 6 આવે આ b નો સરવાળો અને આ b નો સરવાળો 4 અને બે સાઈડ હું મૂકી દેવાનો 1 1 જોજો ને પછી નું પદ હોય ને a plus b ની 4 ઘાત એનો વિસ્તરણ કરો ને એટલે પદોનો સરવાળો કામ જ કરતા હોય 1 4 6 4 ને 8 ખ્યાલ આવી ગયો તો આ ગોઠવણી છે એ જર્મન ગણિતશાસ્ત્રી બ્લેસ પાસ્કલના નામથી પાસ્કલનો ત્રિકોણ તરીકે જાણીતી છે આ ગોઠવણી સહગુણો પર લખવાની બરાબર આ ગોઠવણી બ્લેસ પાસ્કલ ના નામથી પાસ્કલનો ત્રિકોણ તરીકે જાણીતી છે આ સહગુણકો વિસ્તરણના પદોનો સહગુણકો લખવાની જે પ્રોસેસ છે એ આ પાસ્કલના ત્રિકોણ તરીકે આપણે જાણીતી હતી ઓકે ફ્રેન્ડ્સ તો ચાલો આગળ વધીએ હવે નેક્સ્ટ અહીંયા આપણે a plus b નો ઘાતાંક લખ્યો છે અને આનો સહગુણક પણ મિત્રો આપણે જે આ ગોઠવણી છે એ ત્રિકોણ માટે સંચયનો ઉપયોગ કરીને લખતા હોય આપણે બધી દાખલાની ગણતરી કરશું કે એમાં સંચયનો ઉપયોગ કરીને આ બધા સહગુણકો લખવાના થશે આપણે બરાબર એ વસ્તુ આપણે જોઈ હવે જો ત્રિકોણની સંખ્યાઓ લખવા માટે સંચયની સંકલ્પનાનો ઉપયોગ કરવામાં આવે છે અને NCR is equal to શું થાય મિત્રો NCR આમ લખો કે આમ લખો બે એક NCR is equal to n factorial ના છેદમાં n minus r factorial into r factorial થાય આપણે સૂત્ર શીખી ગયા પ્રથમ બે ચેપ્ટરમાં તો આપણે ત્રિકોણની સંખ્યાઓ લખવા માટે સંચયની સંકલ્પનાનો ઉપયોગ કરવામાં આવે છે તો આ બધું મારે સહગુણકો છે મિત્રો એ સંચય સ્વરૂપે લખવા હોય બરાબર તો કઈ રીતના લખાય અહીંયા ઘાતાંક અને અહીંયા આવશે ને સહગુણકો તો ઘાતાંક 0 હોય એટલે તો સહગુણક શું થાય 1 થાય ઓકે પછી આપણે શું છે ઘાતાંક a plus b નો એ 1 હોય તો એના સહગુણક પાસે આપણે શું મળે 1 1 તો 1 1 એટલે શું થાય કે 1 c 1 ના 1 c 1 લખી હવે 1 c 1 એટલે 1 જ થઈ n c n એટલે 1 તો અહીંયા એની કિંમત શું થાય 1 તો 1 1 ને જગ્યાએ આપણે આમ લખીએ કે 1 c 1 1 c 1 પછી ઘાતાંક 2 તો એના સહગુણકો શું હતા 1 2 ને 1 એના વિસ્તરણના સહગુણકો વિસ્તરણના પદોના સહગુણકો તો 1 ને આપણે શું લખાય તો કે અહીંયા 2 c 0 લખીએ કોઈ જગ્યાએ 2 c 0
પછી આ 2 2 ની જગ્યાએ હું લખાય 2c 1 લખાય આ 0 પછી નું પદમાં 1 આવતું અને પછી હું આવે 2c 2 જો nc 0 એટલે આપણે શીખી ગયા મિત્રો કે nc 0 એટલે શું થાય 1 થાય પછી n ની કિંમત ગમે એ nc n ની કિંમત એ શું થાય મિત્રો 1 પછી n ગમે એ હોય nc કે 11 c 11 હોય એટલે 1 જ થાય અને 2c 1 2c 1 ની કિંમત શું થાય nc 1 ની કિંમત n થતી હોય કેટલી થાય મિત્રો n तो 2c1 ने कीमत कितनी था मित्रों 2 ओके પછી જો મિત્રો ઘાતાંક 3 હોય ત્યારે આપણે શું લખાય એના સહગુણક હોય તો 1 3 3 1 તો એને આપણે શું લખાય પહેલા તો 3c0 3c0 એટલે શું થાય nc0 એટલે 1 તો 3c0 એટલે 1 પછી શું આવતું હોય 3c1 3c1 કરો એટલે શું આવે 3 nc1 એટલે 3 પછી આવતું હોય 3c2 3c2 ની કિંમત કેટલી થાય મિત્રો 3 જ થાય જો mcr નું સૂત્ર છે ને 3c2 નું વિસ્તરણ કરો મિત્રો 3c2 એટલે 3 ને 2 સ્થાન પાછળ લેવો અથવા આ સૂત્રનો ઉપયોગ કરે તો 3 ગુણ્યા 2 એટલે નીચે 2 ને 1 સુધી લંબાવે તો જો 3 તો 3 ની જગ્યાએ હું 3c2 લખી આપ અને પછી 1 1 ની તો અહીંયા શું આવશે પછી નું 3c3 hcn એટલે 1 થાય 3c3 એટલે 1 થાય 3c3 નું સાદું રૂપ આપવું હોય તો મિત્રો કેમ આપાય 3 ને 3 સ્થાન પાછળ લઈએ એટલે નીચે 3 ને 1 સુધી લંબાવું જો એટલે આની કિંમત એટલા ઉડી ગયું બધું એટલે 1 થતી હોય તો આપણે આ રીતના સંચયની સંકલ્પનાનો ઉપયોગ કરીને લખવાનું હોય a plus b નો ક્યુબ ના વિસ્તરણમાં બરોબર પછી 4 કાઢ્યો મિત્રો ઘાતાંક 4 હોય તો શું લખાય તો કે પેલું પદ કયો આવે 4c 0 પછી આવશે 4c 1 પછી આવે 4c 2 પછી આવે 4c 3 ને પછી આવે 4c 4 તો આપણે આ જો 4c 1 ની કિંમત 1 કેટલી થાય 4c 0 ની 1 પછી 4c 1 એટલે 4 4c 2 નું સાદુરૂપ આપો ને એટલે 6 આવે પછી 4c 3 નું સાદુરૂપ આપો ને એટલે 4 આવે તો પાછું 4c 4 એટલે કે LCN તો એની કિંમત 1 થાય એટલે 1 તો આ બધા સરળનો ઉપયોગને આપણે આ રીતે લખી આપીએ બરોબર ત્રિકોણની સંખ્યાઓ લખવા માટે આપણે સંચયની સંકલ્પનાનો આ રીતના ઉપયોગ કરતા હોઈએ ઓકે તો ખ્યાલ આવી ગયો બધા મિત્રોને તો ચાલો આગળ વધીએ નેક્સ્ટ પછી મિત્રો સૂત્ર છે દ્વિપદી પ્રમેયનું કોઈ પણ ધન પૂર્ણાંક n માટે કોઈ પણ ધન પૂર્ણાંક n માટે ધન પૂર્ણાંક હોય તો તેનું વિસ્તરણ સરળતા કરી શકાય તો દ્વિપદી પ્રમેયનું સૂત્ર મિત્રો 20 વખત લખી લેવું કે કોઈ પણ ધન પૂર્ણાંક n માટે a plus b ની n ઘાત is equal to આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ nc0 પહેલા પદમાં a ની n ઘાત અને પહેલા પદમાં b ની 0 ઘાત હોય અહીંથી સ્ટાર્ટ કરવાનું પછીનું પદ આવતું હોય મિત્રો કેવું આવતું હોય nc1 એમાં a ની ઘાતમાં ક્રમિક 1 નો ઘટાડો થતો હોય અને b ની ઘાતમાં ક્રમિક 1 નો વધારો થતો હોય nc1 a raised to n minus 1 અહીં b ની 0 ઘાત હતી તો અહીં શું આવશે b ની 1 ઘાત પ્લસ nc2 હવે એના પછીનું પદ એમાં a ની કેટલી ઘાત થઈ જાય એક પાછી ઘટશે એટલે n માઇનસ b માં એક વધશે એટલે b સ્ક્વેર પ્લસ એના પછીનું પદ શું આવતું હોય nc3 એમાં a ની કેટલી ઘાત આવશે એક પાછી ઘટશે એટલે n માઇનસ b માં પછી એક વધી એટલે b ક્યુબ તે પ્લસ અપ ટુ છેલ્લું પદ આવશે મિત્રો તો શું થઈ જશે ખબર
છેલ્લું પદ NCN જેટલો ખાતર નાખ્યો હોય ત્યાં સુધી પહોંચી ગયા હોય એટલે અટકી જવાનું છેલ્લું પદ હોય તો NCN એટલે ત્યારે છેલ્લા પદમાં એની જીરો ઘાત થઈ જાય એવી થઈ જાય ઘટતી ઘટતી એની જીરો ઘાત થઈ જાય અને બી ની ઘાત કેટલી થઈ જાય એન ઘાત જેટલી ઘાતાંક કઈ ગયો હોય ને એટલી થઈ જાય બીની એન ઘાત મિત્રો દ્વિપદી પ્રમેયનું સૂત્ર છે ઓકે મિત્રો આપણે આટલું રાખીએ નેક્સ્ટ લેક્ચરમાં મળીશું ત્યારે આગળ વધીશું બરાબર અહીંયા આપણો સમય પૂરો થાય છે ચાલો મિત્રો આટલું આ 20 વખત લખીને તૈયાર કરવાનું છે.